હેલો એવરીવન, વેલકમ ટુ અવર યુટ્યુબ ચેનલ લર્ન ઇંગ્લિશ વિથ કલ્પના. તો આજના ટોપિકમાં આપણે એવા વાક્યો શીખવાના છે જે આપણે આપણી ડેલી લાઈફમાં વારંવાર યુઝ કરતા હોઈએ છીએ. ફોર એક્ઝામ્પલ, તમે ખૂબ જ સરસ રસોઈ કરો છો, તે ખૂબ જ સરસ કાર ચલાવે છે, તું ખૂબ જ સરસ અંગ્રેજી વાંચે છે, તું ખૂબ જ સરસ ક્રિકેટ રમે છે. સો માય ડિયર ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે આ વાક્યમાં ખૂબ જ સરસ એ વારંવાર યુઝ થયું છે. તો તેને ઇંગ્લિશમાં કહેવાશે ખૂબ જ સરસ, એટલે કે વેલ ઇનફ. ઓકે, અને વાક્ય બનાવવા માટેનું સ્ટ્રક્ચર છે સબ્જેક્ટ પ્લસ વર્બ, ઓબ્જેક્ટ અને વેલ ઇનફ. સો હવે જોઈશું એક્ઝામ્પલ. સો ફર્સ્ટ, તમે ખૂબ જ સરસ રસોઈ કરો છો. સો ઇન ઇંગ્લિશ યુ કુક વેલ ઇનફ. ઓકે, તમે ખૂબ જ સરસ રસોઈ કરો છો. સો ઇન ઇંગ્લિશ યુ કુક વેલ ઇનફ. સો જોઈશું નેક્સ્ટ, તે ખૂબ જ સરસ કાર ચલાવે છે. સો ઇન ઇંગ્લિશ હી ડ્રાઇવ્સ કાર વેલ ઇનફ. તે ખૂબ જ સરસ કાર ચલાવે છે. હી ડ્રાઇવ્સ કાર વેલ ઇનફ. સો જોઈશું નેક્સ્ટ, તું ખૂબ જ સરસ અંગ્રેજી વાંચે છે. ઓકે, સો ઇન ઇંગ્લિશ યુ રીડ ઇંગ્લિશ વેલ ઇનફ. યુ રીડ ઇંગ્લિશ વેલ ઇનફ. ઓકે, તું ખૂબ જ સરસ ક્રિકેટ રમે છે. સો ઇન ઇંગ્લિશ યુ પ્લે ક્રિકેટ વેલ ઇનફ. યુ પ્લે ક્રિકેટ વેલ ઇનફ. તે ખૂબ જ સરસ પિઝા બનાવે છે. તે ખૂબ જ સરસ પિઝા બનાવે છે. સો ઇન ઇંગ્લિશ સી મેક્સ પિઝા વેલ ઇનફ. સી મેક્સ પિઝા વેલ ઇનફ. સો જોઈશું નેક્સ્ટ. ઓકે, તો તમે અંગ્રેજી ખૂબ જ સરસ ભણાવો છો. તો આ વાક્યનું ઇંગ્લિશ તમે કરો અને કમેન્ટ સેક્શનમાં લખીને મોકલી આપો. ધીસ ઇઝ હોમવર્ક ફોર યુ એન્ડ કમ્પલસરી. સો માય ડિયર ફ્રેન્ડ, ડેલી ઇંગ્લિશ શીખવા માટે જરૂરથી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી તમને આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. અને નવા નવા ટૉપિક શીખવા માટે જરૂરથી નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી અને બધા ગ્રુપમાં અને તમારા મિત્રો સાથે શેર કરજો. ઓકે માય ડિયર ફ્રેન્ડ, થેન્ક યુ ફોર વોચિંગ. બાય બાય એન્ડ ટેક કેર.